ओम अज्ञानातिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुर उन्मीलितं तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्ट स्थापित येन भूतले स्वयंरूपा कदा मया ददाति स्वपदान्तिकं। वन्देहि श्रीगुरु श्रीयुतपदकमल श्री गुरुन् वैष्णवांश्च श्रीरूप साग्रजात सहगण रघुनाथविन्द तं सजीवं स्वाद्वैत सावधूत परिजनः सहित कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादन सहगण ललिता श्री विशाखावंती शास्त्रम। हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपीकांत राधाकांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुः भव्य एव च पतितताना पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण माताजी। हरे कृष्ण माताजी, थैंक यू सो मच। तो आप સૌનું સ્વાગત છે ઇસ્કોન નંતુર બેંગ્લોર તરફથી 18 ડેઝ ભગવદ ગીતા કોર્સમાં. હું હરિપ્રિયા દેવી દાસી બોલી રહી છું અને આજે 16મો અધ્યાય છે શ્રદ્ધાના વિભાગો. આપણે વંદન કરીએ શ્રી શ્રી રાધા ગોવિંદજીને કે અમને આશીર્વાદ આપે કે એમનું જે જ્ઞાન છે એને ગ્રહણ કરી શકીએ. શીલા પ્રભુપાદજીને પણ વંદન કરીએ. લેટ્સ સ્ટાર્ટ અવર સેશન. So, દેવી અને આસુરી પ્રકૃતિ, શ્રદ્ધાના વિભાગો 17મો છે, દેવી અને આસુરી પ્રકૃતિ. સો આજનો ટોપિક છે, લેટ્સ ગો ટુ ઓકે. પણ આના વિશે આપણે વાત કરીએ કે દેવી પ્રકૃતિ એટલે શું? ચલો, યસ માતાજી, સ્વની માતાજી, મ્યુટ ઉપર. ભગવાનની સેવા કરવી, ઠાકોરજીની સેવા કરવી, ભગવાનના બતાવેલા ધર્મના માર્ગ પર ચાલવું, એને દેવી પ્રકૃતિ ના કહેવાય. આસુરી પ્રકૃતિ એટલે આપણે ના કહીએ ખરાબ માણસ, ખરાબ વર્તન કરે, ખરાબ કામ કરે, એ બધા આસુરી. ભગવાનને યાદ ના કરે, ભગવાનની ભક્તિ ના કરે, એ આસુરી પ્રકૃતિ કહેવાય. ઓકે, તો આ બંને પ્રકૃતિ એક માણસમાં હોઈ શકે? પ્રકૃતિ મીન્સ સ્વભાવ, રાઈટ? હા. ઓકે, તો આ બંને વસ્તુ એક માણસમાં હોઈ શકે? હોઈ શકે, ઘણીવાર હોઈ શકે ને, હોઈ શકે. પર માણસ સારો બી થઈ જાય ને કોઈક વાર એનું મતિ ફરી બી જાય કહેવાય. બહુ સરસ. તો દૈવી સ્વભાવ અને આસુરી સ્વભાવ, તો આવું એને માટે આજે ચર્ચા કરીશું. એટલે અમુક આપણું હેબિટો એવી હોય કે જે આસુરી ગુણોમાં આવતી હોય, અમુક હેબિટ એવી હોય કે આપણી દૈવી ગુણોમાં આવતી હોય. જેમ કે અત્યારે ભગવાનનો સત્સંગ કરી રહ્યા છે તો એ બધું દૈવી ગુણો હોય. અમુક સારો સ્વભાવ હોય કે આજે આપણે એના લક્ષણો પણ જોઈ લઈશું. તો આજે ટોટલી એની વાત છે આ ચેપ્ટરમાં. અને એ લોકો ક્યાં જાય છે, એ લોકોનો સ્વભાવ કેવો હોય છે, એ લોકો શું કરતા હોય છે, એની વાત કરી છે ભગવાને આ બંને સ્વભાવ વાળાની. તો યસ, 6.1 to 3 અનુવાદ કોણ વાંચશે? યસ, ધ્રુતિ માતાજી, ગો અહેડ. पूर्ण पुरुषोत्तम परमेश्वर बोला, हे भरत पुत्र, निर्भयता, आत्मशुद्धि, आध्यात्मिक ज्ञान નું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞ પરાયણતા,
વેદાધ્યયન, તપશ્ચર્યા, સાદાઈ, અહિંસા, સત્યતા, ક્રોધ વિહીનતા, ત્યાગ, શાંતિ, છિન્દ્રાદ્વેષણમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, નિશ્ચય, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષ્યાથી મુક્તિ તથા માનની ઈચ્છાથી મુક્તિ, આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દેવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવામાં આવે છે. બહુ સરસ. તો તમે આખું વાંચી લીધું, એનું ટ્રાન્સલેશન બુકમાંથી વાંચી લાગે છે, ભગવદ ગીતામાંથી? હાજી. ઓકે, બહુ જ સરસ. તો આ બધા જે ગુણો છે, જે દૈવી ગુણો કહેવાય, એ બધા જે દેવી પ્રકૃતિ વાળા હોય કે જે તો એમ એ લોકોનામાં દેખાય છે આ ગુણો. તો સૌથી પહેલા હતું અભયમ. અભયમ એટલે જે ભગવાનની ઉપર ટોટલી નિર્ભર રહેતા હોય, જેને ખબર હોય કે ભગવાન મારું રક્ષણ કરશે, ભગવાન મારું પોષણ કરશે, ભગવાન મને સાચવશે, અને ભગવાન મારું, એટલે એના ભગવાનથી ટોટલી સંતોષ ભગવાન આપે છે મને, એવી જેનામાં હોય. જેમ કે બધા સાધુ સંત હોય છે અમુક, તો એ લોકો ઘર બધું છોડી દેતા હોય છે, કેમ કે એમને ટોટલી ડિપેન્ડ ઓન કૃષ્ણ હોય છે, કે ભગવાન જ મારું રક્ષણ કરશે, એ જે કરશે એ જ બધું સાચું કરશે, એ રાખશે એવું હું રહીશ. તો એ ટોટલી ડિપેન્ડ હોય, એને અભયમ કહેવાય. અને એક મોટી વસ્તુ છે કે પ્રભુપાદનું આખું નામ છે એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ. તો અભય ચરણાનંદ સ્વામી લાઈક શ્રીલા પ્રભુપાદ છે, એમનું નામ અભય છે. એનીવે આ એની જોડે કનેક્ટ નતું થતું, પણ અભય નામથી યાદ આવ્યું મને. તો બીજો છે સત્વ શુદ્ધિ. સત્વ શુદ્ધિ અહીંયા કીધું છે ભગવાને, શ્લોકની અંદર વાંચીએ તો સત્વ શુદ્ધિનો મિનિંગ શું કે સત્યતા. તો ચેતનાની શુદ્ધિ, તમારા ચેતનામાં જે શુદ્ધિ હોય, આત્મશુદ્ધિ, એ ચેતનાની શુદ્ધિ કઈ રીતે આવે? નિયમોનું પાલન કરવાથી. તો કયા કયા નિયમોનું પાલન કરવાનું? કે ઇસ્કોનમાં 4 નિયમોનું પાલન આપણે કરતા હોઈએ છીએ, કે નો મીટ ઇટિંગ, નો ગેમ્બલિંગ. યસ, કોઈએ ચેટ કર્યું છે, લેટ મી ચેક. દેવલ માતાજી પ્લીઝ ચેક. Okay, we will do it later. Okay, so no gambling, એટલે કોઈ જુગાર ના રમાય, ઇવન લોટરી પણ નથી રમતા. પછી તમે એ શરતો પણ નથી લગાડતા, બેટિંગ કરે ને એ પણ નથી કરતા હોતા. પછી નશો નહીં કરવાનો, કે કોઈ પણ ટાઈપનો નશો નહીં, કે આલ્કોહોલ નહીં પીવાનો, કે ડ્રગ નહીં લેવાની, કે ઇવન કોફી ચા પણ નથી પીતા ઇસ્કોનમાં. પછી વ્યભિચાર નહીં કરવાનો, એટલે પર પુરુષ સંગ કે પર સ્ત્રી સંગ, પોતાનો હસબન્ડ કે પોતાની વાઈફ હોય એની જોડે સંબંધ હોય છે, બીજા કોઈની જોડે સંબંધ ના રખાય. તો આ કલયુગના જે મહાપાપ કહેવાય ને, એમાંના 4 પાપો છે. આ 4 પાપો છે કે કલયુગમાં જે મહાન પાપ કહેવાય. તો અને માંસાહાર, એગ નહીં ખાવાનું, એ કોઈ પણ ટાઈપનો માંસાહાર નહીં કરવાનો. એટલે અને તો આ બધું જો પાલન કરીએ તો આપણામાં એકદમ શુદ્ધિ આવે છે. અને પછી 16 માળા કરીએ એટલે કેટલી બધી શુદ્ધિ આવી જાય. અને મોસ્ટલી આપણે ગુજરાતમાં તો આ બધું પાલન કરતા જ હોઈએ છીએ. ખાલી ઓનિયન ગાર્લિક ખાતા હોઈએ છીએ યુઝ્યુઅલી, પણ એ પણ નહીં ખાવાનું, ઓનિયન ગાર્લિક પણ નહીં ખાવાનું. તો આ બધા જે નિયમોનું પાલન કરવાથી આપણામાં શુદ્ધિ આવે છે. પછી આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, એટલે જ્ઞાન યોગ્યની વ્યવસ્થિતિ. અને એની અંદર શું હોય કે તમારે જગતનું નહીં, વર્લ્ડનું નહીં, આપણે અત્યારે જે જ્ઞાન લઈ રહ્યા છીએ એવા જ્ઞાનનું સંવર્ધન કરવાનું, મીન્સ એનું મેળવવાનો પ્રયત્ન કરવાનો. કે અત્યારે તમે આ નોલેજ લીધું, આ ઓવરવ્યુ છે આપણા ચેપ્ટરોનો, હવે ડિટેલ નોલેજમાં પડવા જઈ રહ્યા છો, તો એનું તમારું સંવર્ધન થયું કહેવાય. પછી દાન. તો દાન કેવા લોકોને આપવાનું? દાન ગમે તેને આપી દેવાનું ના. દાન સાચી વ્યક્તિને, સુપાત્રને સાચી જગ્યાએ આપવાનું, અને સાચા સમયે, સાચી માનસિકતા સાથે. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે રોડ ઉપર કોઈ બેગ કરવા ઉભો હોય તો તમે એને ફ્રૂટ ભગવાને ધરાયેલું હોય તો એ આપો, તો એ ઇમ્પોર્ટન્ટ કહેવાય. પણ તમે જો પૈસા આપી દો તો એ પૈસાનું એ જઈને શું કરે વી ડોન્ટ નો, તો એના કર્મ પણ તમારે બંધાય. તમે એને ફ્રૂટ ભગવાને ધરાયેલું આપી દીધું, કુકીઝ ભગવાને ધરાયેલા આપ્યા, કે જે પણ કહ્યું હોય, તો એની પણ શુદ્ધિ થવા માંડે છે. તો એવી રીતે પ્રોપર જગ્યાએ પ્રોપર કરેલું દાન હોય એનું તમને હેલ્પ થાય.
તો આ જે આપણે જે મંદિરો બને છે, ઇસ્કોનનું પણ મંદિર બની રહ્યું છે નંતુર બેંગ્લોરમાં, તો એની અંદર આપણે એના તરફથી આપણે આ સેવા મળી રહી છે. એમાં કોઈ વસ્તુ પૈસા માંગવામાં આવતા નથી, પણ તમારી સ્વેચ્છા હોય તો તમે આવી રીતે તમે કોઈ પણ જેમ ભગવાનનું કામ થતું હોય અને આવી રીતે ગુરુ શિષ્ય પરંપરા થ્રુ વ્યવસ્થિત બોનાફાઇડ પંથમાં આવતું હોય તો તમે એ રીતે દાન કરો તો તમારા એ પૈસાનો યુઝ સારી જગ્યાએ થવું કહેવાય. કેમ કે એ બધાની સેવામાં, કોઈને પ્રસાદ ખવડાવવામાં, કોઈને ભગવદ્ ગીતાનું વિતરણ કરવામાં, કોઈને સમજાવવામાં તમારા પ્રોપર યુઝ થતો હોય છે, કે એ આત્માને ભગવાન સુધી લઈ જવા માટે કામ થતો હોય છે. તો આવી રીતે જાણીને દાન કરવાથી આપણને લાભ થતો હોય છે. પણ દૈવી માણસોમાં આ બધા ગુણ હોય છે, એ યાદ રાખવાનું. પછી આત્મસંયમ. આત્મસંયમ એટલે દમ કહેવાય. તો અહીંયા લખી છે ને દમસ છે, એટલે એમાં શું હોય કે આપણે જે આપણી વૃત્તિ હોય હસબન્ડ વાઈફના સંબંધની, એમાં પણ થોડો કંટ્રોલ થોડો રાખવો, એટલે રખાતો હોય તો રાખી શકાય, તેને દમ કહેવાય. પછી યજ્ઞપરાયણતા. યજ્ઞસ્ય એટલે એ કોણે કરવાનું હોય કે ગૃહસ્થ રેગ્યુલર યજ્ઞ કરવો પડે. કયો કરવાનો? યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી, એટલે હરે રામ હરે કૃષ્ણ નો. હા, જપ યજ્ઞ કરવાનો. જપ યજ્ઞ હરે રામ હરે કૃષ્ણ નો કરવાનો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ સર્વશ્રેષ્ઠ યજ્ઞ છે કલયુગમાં. અને બીજો યજ્ઞ પણ કરી શકાય. કયો? તો આપણે ભગવાનને ધરાઈ દઈએ એ પણ યજ્ઞ કીધું. તો ભોગ ધરાવો એ પણ એક યજ્ઞ થઈ ગયો, કેમ કે પછી આપણે ગ્રહણ કરીએ છીએ ભગવાનને ધરાઈ. ઓકે, પછી વેદાય અધ્યયન એટલે જે સ્વાધ્યાય અહીંયા કીધું છે શ્લોકની અંદર એ આવે. તો એ કોની માટે છે? બ્રહ્મચારીઓ માટે છે. કેમ કે આખો દિવસ આપણે આ બધું વેદોનું અધ્યયન આપણે આખો દિવસ કરી નથી શકતા. આપણે ગૃહસ્થ લાઈફમાં એટલા બધા બિઝી હોઈએ કે આપણે થોડુંક કરી શકીએ. જેમ કે આ ભગવદ્ ગીતા છે, ભાગવત છે, એ બધું કરી શકીએ. તો એ જે બ્રહ્મચારીઓ હોય એ લોકો કેટલા કલાક 10 થી 12 કલાક વાંચતા હોય, અને પછી એ જ્ઞાન લઈ અને આપણી જોડે પ્રચાર કરતા હોય. તો આપણે પણ થોડુંક અધ્યયન તો કરી શકીએ એમાંનું. અને આર્જવમ એટલે સરળતા. તમારામાં શરીર, મન, વાણી, સરળતા એટલે એકદમ સ્ટ્રેટ ફોરવર્ડનેસ, કે બધી અહીં તઈ વાતો નહીં કરે, સીધી પોઈન્ટ ઉપર વાતો કરવાની. સિમ્પ્લિસિટી, તમારી લાઈફમાં સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ એવા મોટો હોય, એ આર્જવમ કહેવાય, સરળતા, સાદાઈ. પછી તપશ્ચર્યા આવ્યું. તો તપશ્ચર્યામાં શું હોય કે શરીર, મન, વાણી 3 પ્રકારના તપ હોય છે. તો એ 3 તપ કરી શકાય. અને શરીરનું તપ શું છે કે એને અમુક ચાલીને એને લઈ જવાનું ભગવાનના દર્શન કરવા માટે. એવું ના કરી શકાય તો એને ભગવાનના કામોમાં લગાડવાનું. જેમ કે ભગવાનનો પ્રસાદ ધરાવવા, ક્લીનલીનેસ કરી, હાર બનાવ્યો, એ બધું કરીએ ભગવાનના કામો, તો એ તપ જ કહેવાય. અને મનથી કરવાનું એટલે જપ કરીએ તો એ પણ કહેવાય. વાણીનું એટલે બોલવામાં ભગવાનના નામ બોલવાના, ભગવાનની વાણી, ભગવાનના લીલાઓનું ચર્ચા કરવાની, એ બધું પણ તપ જ આવી જાય. તો બીજો છે અહિંસા. તો અહિંસાનું તો આપણે પહેલા જોઈ લીધેલું કે કોને મારવાથી પાપ લાગે. તો કોઈને ભગવાન જોડે જે જતો હોય એનાથી આપણે પાછો લઈ લઈએ, એની ભક્તિમાં ડિસ્ટર્બન્સ કરીએ, એ પણ એક હિંસા જ થઈ કહેવાય. તો અહિંસાનું એ ઉદાહરણ છે, પહેલા આપણે જોઈ લીધું છે. પછી સત્યતા. આ લોકો સત્ય બોલતા હોય છે કે એકદમ, અત્યારે તો જુઠ્ઠું એકદમ ઓવર ચાલી રહ્યું છે, પણ સત્ય જે હોય, બધા સત્ય પોતાના પર્સનલ લાઈફમાં પણ બધા જુઠ્ઠું અત્યારે બોલતા હોય છે. પણ સત્ય અત્યારે કલયુગમાં સત્યનું એક ધર્મના 4 પાયા છે, એમાંનું એક સત્ય છે, એ હજી ચાલી રહ્યો છે. અને અક્રોધ, સત્યતા પછી અક્રોધની અંદર તો ક્રોધ વિહીનતા. તો ગુસ્સો, આપણે કોઈ પણ વસ્તુમાં ગુસ્સો ના કરવો, ક્રોધિત ના થવું, એને ક્રોધ વિહીનતા કહે. પછી ત્યાગ. તો દરેક વસ્તુમાં શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટે તમે જેનો પણ કઈ ત્યાગ કરો, કે ચલો ગાર્લિક ઓનિયન છોડી દીધા, ચા કોફી છોડી દીધી, તમારી કમ્ફર્ટેબલ તમે જે પરિસ્થિતિમાં હોય એના અનુરૂપ તમારે જે પણ છોડી શકાય એ છોડ્યું.
તો ભગવાનની પ્રસન્નતા માટે એને ત્યાગ કહેવાય. પછી શાંતિ, તો શાંતિ એટલે કોઈ પણ પરિસ્થિતિમાં શાંત રહેવાનું, કે ગમે તેનાથી જાય તો પણ શાંત રહેવાનું. પછી છિન્દ્રાન્વેષણ એટલે એને શું કહેવાય કે અપેક્ષુતમ, આની અંદર લખ્યું છે અપેક્ષુતમ, લાસ્ટ વર્ડ છે ફર્સ્ટ લાઈન નો. તો એની અંદર શું કે કોઈનામાં ભૂલો કાઢવાની વૃત્તિ નહીં રાખવાની, કે કોઈ આપણે ખબર છે આપણે બધામાં ખામીઓ જોતા હોય છે, તો એ ધીરે ધીરે કંટ્રોલ કરવાની, કે સારા માણસ હોય, દેવી માણસ હોય, એનામાં આ બધું હોતું નથી. અને જીવ માત્ર પર દયા કરવાની. પછી નિલોભીપણું એટલે લોભી ના બનવાનું. પછી જે આગળ જો, તો આ બધા જે ગુણો હોય છે, આપણે આ વાંચી જઈએ બધા શ્લોક, કેમ કે ટાઈમ પણ ઓછો થઈ ગયો છે. તો આ શ્લોક વાંચી કાઢો, સેકન્ડ અને થર્ડ પણ વાંચી કાઢો અનુવાદ. યસ માતાજી. અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિદ્રાન્વેષણમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિલોભીપણું, સૌમ્યતા, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષાથી મુક્તિ તથા માનની ઈચ્છાથી મુક્તિ, આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દેવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવામાં આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આની અંદર એક બહુ મહત્વનો ગુણ છે ઈર્ષા. ઈર્ષા નહીં રાખવાની. ઈર્ષા કોઈના પણ રાખીએ એનો મિનિંગ કે આપણે ભગવાનથી ઈર્ષા રાખીએ છીએ, કેમ કે એના હૃદયમાં પણ ભગવાન બેઠા છે. કોઈની જોડે કંઈ સારું જોઈએ તો આપણને ઈચ્છા થાય કે આપણે પણ એ મળે, તો એની ઈર્ષા કરી કહેવાય. તો આપણે એ ઈર્ષા નહીં કરવાની, કેમ કે આપણે ભગવાનની ઈર્ષા, એનાથી આપણે આપણી જે આધ્યાત્મિક જ્ઞાન હોય છે એ મેળવી નથી શકાતું ઈર્ષા કરવાથી. તો એને અદ્રોહ કહેવાય, એને ઈર્ષા કહેવાય. અને બીજું છે ક્ષમા. ક્ષમા તો હોવી જોઈએ, બીજાની ભૂલો માફ કરવાની વૃત્તિ હોવી જોઈએ. તો આ બધા જે દેવી, આ બધા જે ગુણો છે એ દેવી પ્રકૃતિ વાળા માણસોમાં જોવા મળે છે. તો અને આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણો હવે દેખાડે છે. તો માતાજી વાંચો ને. વાંચું માતાજી. યસ. હે પાર્થ, દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોરતા તથા અજ્ઞાન આ આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલે દંભ એટલે શું? ખોટો દેખાવ કરવો, જે ના હોય એનો દેખાડો કરવો. તો અત્યારે તો એવું તો બહુ ચાલતું હોય છે કે આપણે બ્રાન્ડેડ વસ્તુ, આપણે જે નથી એ ઓવર બાય કરી અને આપણે બધાને દેખાડવા માટે કરતા હોઈએ છીએ. કે પછી બહુ ખબર છે લગ્નોમાં ને બધું વધારે દેખાડો કરતા હોઈએ છીએ. તો એટલે એ જે દેખાડો હોય છે એ ના કરવો જોઈએ. કે હું બહુ ધાર્મિક છું અને હોતો નથી, એટલે મુખોટો પહેરી લેતા હોય છે, રાઈટ. પછી જે દર્પ છે, દર્પ એટલે ઘમંડ, કે પોતાની સંપત્તિનું ઘમંડ. તો એની અંદર કુંતી મહારાણીનું વાત ચાલે છે. તો કુંતી મહારાણી એમ કહે છે કે જેને પણ ભક્તિમાં આગળ વધવું હોય, આધ્યાત્મિક પ્રગતિ કરવી હોય, એને એની અંદર 4 વસ્તુ આડખી નડતર રૂપ છે. કઈ કઈ 4 વસ્તુ? સંપત્તિ, પછી મોટા ફેમિલીમાં જન્મ લીધો હોય, પછી જ્ઞાન, બહુ વધારે પડતું જ્ઞાન હોય, જેમ કે સો કોલ ફિલોસોફર, સાયન્ટિસ્ટો, એ બધા જે લોકો હોય જેની જોડે વધારે પીએચડી કરેલી હોય, એ લોકો જોડે જ્ઞાન હોય, તો એ તમને શું કરે કે તમને ભક્તિમાં આવવા ના દે, કે તમને અભિમાન થઈ જાય. દર્પ કીધું, બરોબર? અભિમાન, દર્પ. તો આ બધાથી તમે આગળ વધી ના શકો. તો જેની જોડે બહુ સંપત્તિ હોય એ માણસો એ ભક્તિમાં ઇઝીલી નહીં આવે, કેમ કે એની જોડે એનું અભિમાન હશે. પછી ઉચ્ચ કુળમાં જન્મ હોય તો તમે બહુ મોટા ફેમિલીમાં છો, અમે તો આ બધું ના કરીએ. તો અને સૌંદર્ય, કોઈનું બહુ જ સૌંદર્ય હોય તો એનું પણ અભિમાન હોઈ શકે. તો કુંતી મહારાણી કહે છે કે આ બધા લોકો ભક્તિમાં આવવા માટે આ બધું નડતર રૂપ થાય છે. અને કુંતી મહારાણી આ બધા, એમની જોડે સંપત્તિ હતી, એ ઉચ્ચ કુળમાં જન્મેલા, એમની જોડે જ્ઞાન હતું, એ ભક્ત હતા ને, પણ એમને આધ્યાત્મિક જ્ઞાન હતું અને એમને સૌંદર્ય, એ બ્યુટીફુલ પણ હતા. તો પછી એ બધું હતું, પણ એ રિયલાઇઝ કરે છે કે આ બધું ભક્તિમાં નડતર રૂપ થાય છે, તમને આવવા નથી દેતું ભક્તિમાં.
તો એને ક્રોધ પણ બહુ આવતો હોય છે. જે આસુરી લોકો હોય છે એમને ક્રોધ પણ બહુ આવતો હોય છે. એ લોકો હૃદયના કઠોર પણ હોય છે. તો આ બધા અજ્ઞાનના ગુણો છે અને એ આસુરી પ્રકૃતિ વાળામાં હોય છે. તો માણસનામાં આ બંને પ્રકારની પ્રવૃત્તિ હોય છે કે લાઈક આસુરી વાળા હોય છે, આસુરી ગુણો હોય છે, દેવી ગુણો પણ હોય છે. અને આ બધાને બેલેન્સ કરી શકાય. કઈ રીતે બેલેન્સ કરી શકાય એ આપણે જાણીએ કે આપણામાં જો આપણામાં દેવી ગુણોનો વિકાસ કરવો અને આપણામાં રાક્ષસને કેવી રીતે હરાવવો એ શીખીએ. તો કઈ રીતે હરાવાય? લેટ્સ સી. જેમ કે આપણે જે સફરજન છે, સફરજન બીજા સારા સફરજન જોડે, એટલે કેરીનું આપણે ઉદાહરણ આપતા હોય છે કે એક કેરી ટોપલામાં બગડેલી હોય તો બધીને બગાડે. એવી રીતે ફૂલનું અહીંયા ઉદાહરણ આપ્યું છે કે કચરામાં નાખેલું હોય તો પણ બગડી જાય. તો એવી રીતે જેવી તમે સંગ કરો એવું તમને રંગ ચડે તમારામાં. તો સંગ સારા લોકોનો કરવાનો, જે તમને આધ્યાત્મિક ભક્તિમાં આગળ વધારે. તો પણ એ બુદ્ધિપૂર્વક કરવાનું કે આ મારે પસંદ કરવાનું, આ નહીં કરવાનું. ઓકે, તો અહીંયા શુદ્ધિકરણની સેવામાં શું કીધું છે કે તમે આ સારા ગુણો કેવી રીતે ડેવલપ કરી શકો? તો જપ દ્વારા કરી શકો, હરિનામ જપ દ્વારા, હરે કૃષ્ણ મહામંત્ર દ્વારા. પછી શાસ્ત્રોનું શ્રવણ કરો, ભગવદ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત, એ બધાનું શ્રવણ કરો તો તમારામાં આ સારા ગુણો ડેવલપ થાય. પ્રસાદનું સન્માન કરો, ભગવાનને ધરાઈને પોતે ભોગ ધરાવો અને પછી પોતે પ્રસાદ તરીકે ગ્રહણ કરો. તો આ મેઇન વસ્તુ કીધી છે. તો એનાથી તમારામાં શુદ્ધિ આવે છે. 16.5. વાંચું. દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જનારા હોય છે અને આસુરી ગુણો બંધનકારક હોય છે. હે પાંડુપુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દિવ્ય ગુણો સાથે જ લઈ જનારા હોય છે. આસુરી ગુણો બંધનકારક હોય છે. તું દિવ્ય ગુણો સાથે જ જન્મેલો છે. ઓકે, થેન્ક યુ માતાજી. તો ભગવાન કહે છે કે તું દિવ્ય ગુણો સાથે જન્મેલો, તું ચિંતા કરીશ નહીં. એટલે ભગવાનને અર્જુનને કેવી સાંત્વના આપે છે. ભગવાન ઓલવેઝ અર્જુનજીને સાંત્વના આપતા હોય છે. પોતાના ભક્તને ભગવાન આવી રીતે એક શિક્ષકના ગુણ છે ને કે હંમેશા સાંત્વના આપે, પ્રોત્સાહન આપે. તો અને ભગવાન એમ કહે છે કે તું ચિંતા ના કરીશ. ભગવાન કહી રહ્યા છે. અને એમ કે છે કે દિવ્ય જે ગુણો છે એ તું એની સાથે જ જન્મેલો છું. તો અર્જુનજી તો એની સાથે જ જન્મેલા હતા. આપણે લોકોને ડેવલપ કરવાના છે, પણ અર્જુનજી તો એવી રીતે પહેલેથી એવી રીતે જ જન્મેલા હતા. તો અહીંયા પિક્ચરમાં પણ દિવ્ય ગુણો અને આસુરી ગુણોનું ઉદાહરણ આપેલું છે કે દિવ્ય ગુણો વાળા કેવા હોય છે, જે ભગવાનની ભક્તિ જો બધાનું મુખ ભગવાન સામે જોવે છે, અને બીજા બધા કેવા છે ભગવાનથી વિમુખ થઈ ગયેલા છે. તો અને આસુરી ગુણો બંધનકારક હોય છે. કેમ બંધનકારક? કેમ કે તમને જન્મ મરણના ચક્કરમાં લાવી જાય છે, શરીરના બંધનમાં પાડી જાય છે. તો બંધનકારક. તો આની અંદર કીધું છે કે પ્રહલાદ મહારાજે જન્મ્યા એ પહેલા જ માતાના ઘરમાં, કયાધુના ઘરમાં નારદજી જોડેથી શિક્ષા લઈ લીધેલી હતી. તો પછી એવી રીતે નાનપણથી જ પ્રેગ્નન્સી હોય ત્યારથી જ ભગવાનનું નામ ભાગવત વાંચીએ મોટેથી, તો એ બાળક સાંભળતું હોય તો ત્યારથી જ એને એવું જ્ઞાન મળે છે. તો એની શરૂઆત એવું ના હોય કે ઘરડા થઈએ ત્યારે કરવાની. ઘરડા થઈએ ઇવન 40-50 અત્યારે બધા નાના નાના ડિઝીઝ આવી જાય છે, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ બધું આવી જતું હોય છે. તો પછી ધીરે ધીરે આપણી બોડી ક્ષીણ જ થતું જાય છે. પછી આપણું ઇવન માથું દુખાય તો પણ ભગવાનનું નામ લેવાનું મન નથી થતું. તો એને પહેલેથી ટ્રેનિંગ આપીએ તો એની શરૂઆત થઈ જાય. અને એવી રીતે ભગવાનની ભક્તિમાં તમે રચેલા પચેલા તો જ તમને પછી એન્ડ ટાઈમે ભગવાન યાદ આવે છે. તો પ્રહલાદ મહારાજે તો જન્મની પહેલા શરૂ કરી, ધ્રુવ મહારાજે 5 વર્ષની ઉંમરે શરૂ કરી. તો એવી રીતે યંગ લોકો પણ કરતા હોય છે ભક્તિ. સો લાઈફનું સાયકલ છે કે જન્મીશું પછી મૃત્યુ પામીશું, તો પછી આપણે આવી રીતે બર્થ એન્ડ ડેથમાં પડતા રહીશું. તો છેલ્લે વી ડોન્ટ નો કે આપણું ક્યારે લાઈફ એન્ડ થવાની છે. પ્રભુપાદ કહે છે કે ઓલ્ડ, આપણે કહીએ છીએ કે હાઉ ઓલ્ડ આર યુ, તો ઓલ્ડ તો બધા છે, કોઈને નથી ખબર કોણ મૃત્યુની નજીક છે. So 16.7. Yes, ધ્રુતિમાં. હા. જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ.
તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો સી આસુરી લોકોના બીજા ગુણો દેખાડે છે કે એમનામાં પવિત્રતા નથી હોતી, એમનામાં ક્લીનલીનેસ ના હોય, કે શરીરથી પણ ક્લીન ના રહેતા હોય અને મનથી તો એક સાઈડ જતું રહો. પવિત્રતાનું મિનિંગ શું હોય કે તમે શરીરને ક્લીન રાખો, એના ટાઈમસર નાવા ધોવાનું બધું ક્લીન કરો, અને મન અંદરથી ક્લીનલીનેસ એટલે તમે આ ભગવાનનું નામ દો, એ બધું કરો તો અંદરથી પણ ક્લીન રહો, કેમ કે આત્માનો ખોરાક છે ને. તો પછી એવું પણ નથી હોતું એમનામાં. એ લોકો ઉચિત આચરણ પણ નથી કરતા. આચરણ એટલે કે કોઈને ફોલો કરવું, એને આચરણ કહેવાય. તો એ લોકો જેને ફોલો કરતા હોય છે એ લોકો પણ એવા આસુરી જ હોય છે. તો એવાને ફોલો કરવાથી એ લોકો કેવા બને? તો એ લોકોનામાં ઉચિત આચરણ નથી હોતું, એમનો વ્યવહાર બરોબર નથી હોતો, કે કઈ ઊંધી ખોટી આદતોમાં ફસાયેલા હોય છે. અને એમનામાં સત્ય પણ જોવા નથી હોતું. એ લોકો જુઠ્ઠું બોલતા હોય છે. વારે 2 મિનિટે જુઠ્ઠું બોલતા લોકો જોયા હોય આપણે લાઈફમાં. તો યસ માતાજી, કોણ વાંચે છે? ધ્રુતિ માતાજી. હા, વાંચો. તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમન કરનાર કોઈ ભગવાન નથી. તેમનું કહેવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો આજે આસુરી લોકોનું એક બિલીફ હોય છે કે અમુક ધારણાઓ મનમાં બેસાડેલી હોય છે કે જગત નકામું છે, સાચું છે જ નહીં, અને કોઈ ચલાવનાર નથી, કોઈનો એટલે મીન્સ કોઈ આધાર નથી, મીન્સ અને કોઈ ચલાવનાર નથી, એની જાતે ચાલી રહ્યું છે, અને એનું નિયમન કરનાર કોઈ ભગવાન નથી. એટલે કોઈ ભગવાનમાં બિલીવ નથી કરતા હોતા. એથિએસ્ટ લોકો હોય ને, આવા બધા હોય કે બસ એમને એમ ચાલી રહ્યું છે, બધું થઈ રહ્યું છે, એની જાતે થઈ રહ્યું છે, ભગવાનમાં માને જ નહીં. પછી અને એ લોકો શું કહેતા હોય છે કે બસ આ એકબીજાનું બોડીલી એટ્રેક્શન હોય કે મેનનું અને વુમનનું, એ જ મેઇન હોય છે, એના દ્વારા જ બધું થઈ રહ્યું છે, બીજું કોઈ રીઝન જ નથી આ વર્લ્ડનું. તો આવા એમના બિલીફ હોય છે. ઓકે, કોણ વાંચશે? હું વાંચું? યસ માતાજી. આવા નિષ્કર્ષોને અનુસરનાર આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર અને ભયાવહ કાર્યોમાં પરોવાયેલા રહે છે કે જગતના વિનાશ માટે હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો જે લોકો આવું બધું વિચારતા હોય છે, જે આસુરી લોકો હોય છે, એમને બિલીવ નથી કરતા હોતા ભગવાનનામાં, આગળના શ્લોકમાં જોયું એવી પ્રમાણે. તો એ લોકો બધું આમ બનાવી તો દેતા હોઈએ છીએ આપણે, સો કોલ કેટલી બધી ટેકનોલોજી વધારી દીધી, કેટલા બધા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ નાખી દીધા, બધું કરી દીધું, પણ એનાથી શું થાય? વર્લ્ડનો વિનાશ જ થવાનો. જેમ કે યુક્રેન અત્યારે ચાલી રહ્યું છે, યુક્રેન રશિયા, તો યુક્રેનનો કેટલો બધો વિનાશ દેખી રહ્યા છે આપણે, બધું ન્યૂઝમાં આવતું હોય છે. તો એનાથી પણ શાંતિ સ્થપાય એવું કશું આ લોકો શોધી નથી શકતા હોતા. સો એમને પણ આસુરી કીધા છે, કેમ કે આ બધા બિલીફો એમનામાં હોય છે, જે ભગવાનનામાં વિશ્વાસ નથી કરતા. એક સત્તા છે એવી રીતે કોઈ માનતું હોતું નથી અને પોતાની રીતે જીવતા હોય છે. તો અને આવા ભયાવહ કાર્યમાં, એટલે જગતનો વિનાશ કરવો એ ભયાવહ કાર્ય કહેવાય ને, કે એનો સારું આધ્યાત્મિક માર્ગે લઈ જવું એ સારું કામ કહેવાય. પણ આવી રીતે, અને એના ટેકનોલોજી ઉત્પન્ન કરી, તો ટેકનોલોજીમાં આપણને એવું થાય કે બધું બહુ ઈઝી થઈ ગયું, હવે બધા એકબીજા જોડે વાતો કરી શકે છે, બધું કરી શકે છે. એનાથી મેન્ટલી સ્ટ્રેસ પણ વધી ગયો, કે બધા પોતાની લાઈફમાં બધા જોડે જોડે બેઠા હોય, એક ટેબલ ઉપર હોલ ફેમિલી ડિનર કરતું હોય, પણ તોય પોતે બધા ફોનમાં ઉલझેલા હોય. તો એવી, અને નાનું છોકરું પણ આપણે અત્યારે જોઈએ તો એ ખાતું હોય તો ફોનમાં પડેલું હોય છે. એને ફોન ના આપો કે આઈપેડ ના આપો કે વોટ એવર, એ કોઈ ડિવાઇસ ના આપો તો ત્યાં સુધી એ ખાતું નથી હોતું. તો એ જે એની જે ટેકનોલોજી છે એનો રિયલ યુઝ થયો કહેવાય? ના, એનો સારો યુઝ અત્યારે ઝૂમ ઉપર થઈ રહ્યો છે, પણ એનો બેડ યુઝ પણ થઈ જતો હોય છે. તો એ બધા જે આ બધું ઊભું કરી દીધું, એનાથી વધારે ઉલઝાતા જઈએ છીએ. સો ભગવાને આવા આસુરી લોકોને બુદ્ધિહીન કીધા છે, બુદ્ધિ વિનાના, અને કોઈનું અહિત કરે એટલે કોઈનું સારું કરનારા નથી હોતા, કેમ કે આત્મજ્ઞાનમાં તો આગળ વધી જ નહીં શકતા. અહીંયા લખ્યું ને
એ આત્મજ્ઞાન ગુમાવી દીધેલા હોય છે. એમને ખ્યાલ નથી હોતો પોતે કોણ છે, હું આત્મા છું, હું ભગવાન જોડે બિલોંગ થઉં છું, કશું નથી ખબર હોતી. અને બીજાને એ માર્ગે દોડે છે, એટલે બધા એ બાજુ જાય છે, પેલી બાજુ ટેકનોલોજી બાજુ, બધી બાજુ ભગવાનને ભૂલી જતા હોય છે. ઓકે, 16.18. હું વાંચું. વાંચે માતાજી. મિથ્યા અહંકાર, બળ, દર્પ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્યો પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરોમાં સ્થિતિ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા રહે છે. ઓકે, તો આવા લોકો કેવું શું કરતા હોય છે? એમને શેનાથી મોહિત થઈ જતા હોય છે? તો મિથ્યા અહંકાર એટલે ખોટો અહંકાર. શું છે? ફોલ્સ ઈગો શું છે? આપણે પહેલા વાત કરી દીધી છે. હું જ કંઈક છું ને હું જ બધું કરું છું. હા, હું કંઈક છું. બરોબર, સરસ શબ્દ છે. મારાથી થાય છે, બધું મારાથી થાય છે. તો આપણે કંઈ પણ આપણે જોઈએ, આપણી સેલ્ફને ઓબ્ઝર્વ કરીએ તો આપણે નાની નાની સિચ્યુએશન એને કંટ્રોલ કરવા જતા હોઈએ છીએ લાઈફમાં. ઇવન કોઈને સલાહ આપવાની હોય તો પણ પહેલા પડી જતા હોઈએ છીએ, કેમ કે આપણે એવું વિચારીએ છીએ કે આપણે જ બધું સારું કરી શકીએ છીએ, હું જ એનું ભલું કરી શકું છું. હું ની જે છે કે હું બોડી છું ત્યારે આવ્યું ને, એટલે હું બોડી છું, હું શરીર છું, એને મિથ્યા અહંકાર થયો. આપણે તો બોડી છીએ જ નહીં. સો મિથ્યા અહંકાર, બળ, દર્પ, કામ અને ક્રોધ, આ બધું જે છે એ આસુરી લોકોના ગુણો છે. અને પોતાને તો પોતાનામાં તો એ છે, પણ બીજાના શરીરમાં બેઠેલા જે ભગવાન છે એનું પણ ઈર્ષા કરતા હોય છે, કેમ કે એને બીજાને ભગવાનની ઈર્ષા એને આવતી હોય છે, કેમ કે એને પણ એન્જોય કરવું. જ્યારે આપણે કહીએ હું છું, હું કરું છું, તો એનું મિનિંગ શું કે પોતાને એન્જોય કરવું છે, હું ભગવાન છું, ટૂંકમાં એવી વાત થઈ. તો જ્યારે ભગવાન આપણા હૃદયમાં તો ભગવાન છે, બીજાના હૃદયમાં છે, તો બંનેની ઈર્ષા થઈ ગઈ કહેવાય. તો અહીંયા ભગવાને શિશુપાલને મારેલો. જ્યારે શિશુપાલે આવી રીતે ભગવાનની નિંદા કરેલી, 100 વખત બોલેલો ને ભગવાન માટે ખોટું, તો ભગવાને એને મારી નાખેલો. તો 16.20 વાંચો. થેન્ક યુ. એ કુંતી પુત્ર, આવા મનુષ્યો આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ જે લોકો હોય છે, જે આવા જે આસુરી લોકો, એ લોકો ગમે તેનો ટ્રાય કરે ને તોય ભગવાન જોડે જઈ નથી શકતા, અને એમને વારંવાર જન્મ લેવો પડે, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં આવવું પડે, શરીર લેવું પડે, નાશ પામે, પાછું શરીર લે, આવી રીતે અનંત જન્મો જતા રહે, પણ એ ભગવાન જોડે જઈ ના શકે. અને પછી અધમ ગતિને પામે. અધમ ગતિ એ કઈ કહેવાય? નીચેના લોકો નર્ક સુધી જતા રહે. અને પછી કઈ બીજી યોનિઓ લે. કઈ યોનિઓ લે? જુદા જુદા શરીરો લે, પ્રાણીનું, પક્ષીનું, બધું જુદા જુદા શરીરો, નિમ્ન કોટીના જન્મ લે. તો આવી રીતે એમનું પતન થતું હોય છે એ આત્માનું. યસ, કોણ વાંચશે? હું વાંચું માતાજી. યસ. આ નરકના 3 દ્વાર છે: કામ, ક્રોધ અને લોભ. દરેક ક્ષણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આમાં ટૂંકાણમાં આ બધા જે ગુણો છે એ કેવી રીતે ઉદ્ભવે? તમારામાં 3 દ્વાર છે નર્કમાં જવાના, તો એની અંદર બધો સમાવેશ થઈ ગયો કે ચલો એની અંદર કામ એટલે જે લસ્ટ હોય, કે જે સ્ત્રી પુરુષનો સંગ કે કહેવાય, એને કામ કહેવાય, બરોબર. પછી ક્રોધને કંટ્રોલમાં કરતા આવડવું જોઈએ. અને લોભ એટલે લાલસા, તો જેને કઈ મેળવવાની ઈચ્છા ને બધું હોય, ઓવર પડતું મેળવવાની ઈચ્છા હોય, એ બધું લોભમાં આવી ગયું. તો એ 3 વસ્તુ છે કે જેના કારણે માણસ નર્કમાં જાય છે. તો એ નર્કમાં જવાનું અટકાવવા માટે આપણે આ બધું છોડી દેવું પડે. અને તમે મહામંત્ર કરશો ને ઓટોમેટિક બધું એમને જ આ બધું જતું રહેશે. ધીરે ધીરે પહેલાના સ્વભાવ પ્રમાણે બધું હોય, પણ કરતા કરતા બધું થઈ જશે. તો આનાથી આત્માનું પતન થાય છે, ભગવાન કહે છે, કામ, ક્રોધ અને લોભથી. અને આ નરકના 3 દ્વાર છે, એટલે આમાં એન્ટર નહીં થવાનું, બહાર રહેવાનું.
તો એનું ઉદાહરણ છે કે દ્રૌપદીજીને આ જો કામનું ઉદાહરણ છે કે દ્રૌપદીજી સામે દુર્યોધન દુશાસને જે વાસના એમની હતી કે એમના નિર્વસ્ત્ર કરવાની, તો એ કામનું ઉદાહરણ છે. પછી ક્રોધનું ઉદાહરણ કે પાંડવો પ્રત્યે દુર્યોધનને કેટલો બધો ગુસ્સો હતો, ભીમને ઝેર નાની વયે જ આપી દીધેલું હતું. તો એ ગુસ્સો હતો એમનામાં કે અને એના કારણે આ બંનેના ઝઘડા થાય છે કે જમીન માટે ને એવી રીતે સંપત્તિ માટે. તો દુર્યોધન ને પહેલેથી એની માટે ગુસ્સો હોય છે પાંડવો માટે. અને હસ્તિનાપુરના રાજ્યમાં તરફ લોભ હોય છે કે કોણ ગાદી ઉપર બેસે. અત્યારે નથી ચેર માટે બધું ઊંધું ચત્તું થતું અત્યારે, તો ગાદી પર કોણ બેસે એની માટે મહાભારત થયેલું હતું. તો આને લોભ કહેવાય કે ધૃતરાષ્ટ્રને દુર્યોધનને બેસાડ્યું હતું. માણસની 4 ખામીઓ હોય છે. કોઈ પણ માણસ, કોઈ પણ આત્મા શરીર લે તો એનામાં 4 ખામીઓ જોડે આવી જાય છે, બિલ્ડઅપ. તો કઈ 4 ખામીઓ ભૂલો કરે છે. પછી એ ઓલવેઝ કમિટ મિસ્ટેક કરતો જ હોય છે, એનાથી ભૂલો થતી જ હોય છે. પછી એ ભ્રમિત થતો હોય છે, એ ભ્રમમાં પડી જતો હોય છે. અને પછી એની ઇન્દ્રિયો અપૂર્ણ હોય છે. તો જેમ કે આપણે અંધારું હોય તો આપણે આંખોથી જોઈ ના શકાય, એને લાઈટ જોઈએ. ઇવન આ સન ના હોય તો કોઈને જોઈ ના શકે. તો આપણે એ બધા કેમ કે આપણી ઇન્દ્રિયો પૂર્ણ નથી. હવે આવી અપૂર્ણ ઇન્દ્રિયોથી જે દિવ્ય છે ભગવાનના શાસ્ત્રોનું જ્ઞાન, એ કઈ રીતે દેખાઈ શકે? અર્જુનજીને પણ દિવ્ય દ્રષ્ટિ આપવામાં આવેલી. તો આપણી ઇન્દ્રિયો, આ જે ભૌતિક ઇન્દ્રિયો છે, ભૌતિક શરીરથી બનેલી, એ બધી અપૂર્ણ ઇન્દ્રિયો છે. આનાથી આપણે કશું લખી કાઢીએ કે કોઈ આ ગુરુ શિષ્ય પરંપરાની બહારના લોકોએ કેટલી બધી ભગવદ ગીતા બનાવી, પણ એ ફોલો ના થઈ, કેમ કે ભગવાને જે કીધેલું એ પ્રમાણે ના થયું. તો એ પ્રભુપાદે જયારે એની ભાવાર્થ સાથે, અનુવાદ સાથે, વર્ડ ટુ વર્ડ ટ્રાન્સલેશન એ સાથે તમારી સામે મૂકી. કેમ એની ઇફેક્ટ થઈ? કેમ કે એ એઝ અ હ્યુમન બિંગ આપણી જોડે અપૂર્ણ ઇન્દ્રિયો છે. આપણી નાક, કાન, આંખ બધું અપૂર્ણ છે, પૂર્ણ નથી. ભગવાન છે એ પૂર્ણ છે, એ દિવ્ય છે, તો એને સમજી ના શકાય. પણ જયારે શાસ્ત્રો થ્રુ સમજીએ, જયારે પ્રભુપાદ ઉદાહરણો આપે, કંઈ પણ ભાવાર્થમાં લખે, એમના શબ્દો કોઈ પણ બોલે તો બધું શાસ્ત્રોના ઉદાહરણ જ આવે, પોતાનું કશું એડ કરેલું ના હોય. એટલા માટે આટલું બધું ઇફેક્ટ થતી હોય. તો એવી રીતે આપણે 4 ખામીઓથી અને બીજાને છેતરવાની વૃત્તિ, આપણને એવું લાગે કે આપણે ચીટિંગ નથી કરતા, પણ આપણી આ જે બિલ્ડઅપ છે આપણામાં, આ ખામીઓ, આ બધી 4 ડિફેક્ટ, તો આના કારણે આપણે રિયલ જે જ્ઞાન હોય છે એ નથી મેળવી શકતા. તો અહીંયા ઉદાહરણ છે કે પહેલા સતયુગમાં કેવું હતું કે વન પ્લાનેટ ટુ અનધર પ્લાનેટ, એવી રીતના અસુર અને ભગવાન એવી રીતે હતા. મીન્સ દૈવી પ્રકૃતિ અને આસુરી પ્રકૃતિ હતી. પણ જેમ કે અહીંયા વરાદેવ છે, તો વરાદેવ પૃથ્વી માતાને જે ગર્ભમાં પાણીમાં નાખી દીધેલી હતી, ગર્ભોદકોષણમાં, હિરણ્યાક્ષે, તો એને બહાર કાઢવા માટે વરાદેવ આવેલા હતા અને હિરણ્યાક્ષ જોડે યુદ્ધ કરેલું હતું. તો આ જે જે આસુરી પ્રવૃત્તિ વાળો હિરણ્યાક્ષ છે અને વરાદેવ છે જે ભગવાન છે, એ તો દેવ કહેવાય. તો એ બંને જુદા જુદા પ્લાનેટ ઉપર હતું. એ લોકો જુદી જુદી જગ્યાએથી આવેલા હતા. ત્રેતાયુગમાં શું થયું? રામ અને રાવણ જુદા જુદા સ્થળે, મીન્સ રાવણ બીજા દેશમાં રહેતો હતો, નીચે લંકામાં, અને અયોધ્યામાં ભગવાન રહેતા હતા. એટલે જુદા દેશમાં બિલોંગ થતા હતા. દ્વાપર યુગમાં શું થયું કે આ બંને ભગવાન, જે અર્જુન છે અને દુર્યોધન છે, એ સેમ ફેમિલીમાં. એટલે આસુરી પ્રકૃતિ કેટલી નજીક આવતી ગઈ એની વાત ચાલે છે કે કલયુગ, સત્યયુગમાં શું થયું કે જુદા જુદા પ્લાનેટ ઉપર હતું. પછી ત્રેતાયુગમાં શું થયું કે એક જુદા જુદા દેશમાં આવ્યું. પછી પરિવારમાં આવ્યું આસુરી પ્રવૃત્તિ. અને હવે એક જ માણસમાં, કલયુગમાં એક જ માણસમાં આ બંને પ્રકૃતિ જોવા મળે છે. શૈતાની ગુણો એટલે કે આસુરી ગુણો જોવા મળે છે અને સારા ગુણો જોવા મળે છે. સો એક જ માણસમાં આટલું બધું ક્લોઝ આવી ગયું. તો બધા જે માસ્ક છે તો પહેરીને ફરતા હોય છે કોઈની સામે, આપણા બિહેવિયર જુદી જુદી ટાઈપના હોય છે ને, અમુક લોકો જોડે અમુક લોકો જોડે અમુક. સો 2 ટાઈપના આપણે બંને આપણામાં હોય છે, આ આસુરી ને આ પ્રકૃતિ. આપણે કોઈ વખત ક્રોધ પણ કરતા હોઈએ છીએ અને કોઈ વખત કાઇન્ડ પણ બની જતા હોય છે. તો બંને એક જ વ્યક્તિમાં કલયુગમાં આવી ગયું. તો અહીંયા એનું
કોષ્ટક છે. ઓકે, લેટ્સ ગો ટુ 22. કોણ વાંચશે? વાંચું માતાજી? Yes, માતાજી. Yeah. કોણે? જયશ્રી માતાજી. Yes. હા વાંચું છું. હે કુંતી પુત્ર, જે મનુષ્ય આ નરકના 3 દ્વારથી બચી ગયેલો હોય છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણ કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિ પામે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જેને નરકથી બચી જવું હોય, આ બધા જે આસુરી ગુણોથી બચી જવું હોય, એ શું કે છે? નરકના 3 દ્વાર, કામ, ક્રોધ અને લોભ. એનાથી બચવું હોય તો શું કરવાનું? આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે. કયા કયા કાર્ય? તો સૌથી પહેલું સ્પિરિચ્યુઅલ માસ્ટર. સ્પિરિચ્યુઅલ માસ્ટર એટલે ગુરુ શિષ્ય પરંપરામાં આવતા માણસો હોય એનું તમારે શરણું લેવાનું. એ જે સાધુ હોય એનું શરણું લેવાનું. અને પછી શું કરવાનું? એ આપણે કે ભગવદ ગીતા વાંચો, ભાગવત વાંચો, એનું જ્ઞાન આપે, બધું કરે. પછી તમને અપવાસ કરવાનો, જેમ કે ઓસ્ટેરિટી એટલે તપ કરવું, એટલે ઉપવાસ કરવો કે ભગવાનના જે જન્માષ્ટમી હોય, રામનવમી હોય, નરસિંહ ચતુર્દશી હોય, તો એવી રીતે બધા અવતારો જયારે થયા હોય એના દિવસે ઉપવાસ કરવાનો હોય. 11ના દિવસે અમુક ટાઈપની ઓસ્ટેરિટી ફોલો કરવાની હોય કે સવારે ઉઠો, મંગલા આરતીમાં જોઈન થાઓ, ભાગવત વાંચો એવરી ડે, જપ કરો. એ બધી ઓસ્ટેરિટી ઇટ મીન્સ તપ કહેવાય. એ બધું ગુરુજી એ બધું શીખવાડે આપણને. અને પછી એવી રીતે આગળ આપણા સ્ટેપ લેતા જઈએ. અને સેન્સ કંટ્રોલ કરવાનું હોય કે જીભનો કંટ્રોલ. તો જીભનો કંટ્રોલ હોય એની અંદર સેન્સ કંટ્રોલમાં, કેમ કે જીભથી જ બધું શરૂ થાય છે. બીજી બધી ઇન્દ્રિયો ત્યારે કંટ્રોલમાં આવી જાય જ્યારે આપણે જીભને કંટ્રોલ કરીએ. તો એ કઈ રીતે? તો જીભને પ્રસાદ આપો અને શરીરમાં પ્રસાદ આપો એટલે બીજું બધું એની જાતે વર્ક કરતું થઈ જશે. બધી ઇન્દ્રિયો કંટ્રોલમાં આવી જશે. એની જોડે નામ બોલાવો ભગવાનનું, તો એ કંટ્રોલમાં આવી ગઈ. તો સૌથી શરૂઆત થાય છે કે જીભથી કંટ્રોલમાં બધાની શરૂઆત થાય છે. એ તો બીજી બધી સેન્સીસ કંટ્રોલમાં આવી જાય છે અને ભગવાનનું આધ્યાત્મિક જ્ઞાન પછી પ્રાપ્ત કરી શકાય છે. તો આવી રીતે આપણી ક્રમશઃ સ્ટેપ બાય સ્ટેપ આપણી ઉન્નતિ થતી જાય છે ગુરુના માર્ગદર્શન હેઠળ. તો ત્યારે આપણે નરકના દ્વારમાં જતા નથી, આપણે ભગવાનના ધામમાં જઈએ છીએ. સૌ ઘણા લોકો કલિયુગમાં જો ગૂગલને માનતા હોય છે કે પેલા ભાઈ પગે લાગે છે. સો આ બધી રાક્ષસી વૃત્તિ કહેવાય. સો 16.23. Yes, Swani Mataji. હા માતા, જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ભૂલના આધારે તેમ મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો શાસ્ત્રોના જે આદેશ હોય એની પર બહુ ધ્યાન ના આપતો હોય કે આવું કીધું હોય કે પર સ્ત્રી સંગ નહીં કરવાનો, પર પુરુષ સંગ નહીં કરવાનો, પછી મીટ ઇટિંગ નહીં કરવાનું. તો ઇન્ટોક્સિકેશન એટલે બધું આલ્કોહોલ ને બધા જે માદક પદાર્થો હોય એને લેવાના નહીં, એ બધું કીધું હોય, શાસ્ત્રમાં કીધું છે. તો એ બધાનું આદેશનું ગ્રહણ ના કરે અને બીજું બધું પોતાને જે મનમાં વિચાર આવે એને બધું ફોલો કરે અને એને જ એક બનાવી દે. તો એટલા માટે આપણે કહીએ છીએ કે ગુરુ શિષ્ય પરંપરામાં કરીએ તો જે ભગવાને કીધું છે એને ફોલો કરીએ તો આપણે ભગવાન જોડે જઈ શકીએ. પછી આપણા મને કીધું તો મન તો આપણે ચાર આપણે ડિફેક્ટ છે, ખામીઓ. તો મન થઈ એ ઇન્દ્રિય થઈ, એ અપૂર્ણ ઇન્દ્રિય છે. તો એનું સાંભળીએ તો શું થાય? પછી નરકમાં જ જવાય ને. તો એટલે પરમ સુખ પામતો નથી. જે પછી આવું મન પોતાના મનથી ઉદ્ભાવેલું બધું વિચારી લે, કાલે કોઈએ કીધું એને ફોલો કરે, બીજાએ કીધું એને ફોલો કરે, ક્યાંક સાંભળ્યું એને ફોલો કરે અને શાસ્ત્ર જે મેઇન કહે છે એને ફોલો ના કરે તો પછી આપણે ઊંધા રસ્તે પરમ ગતિ પામતા નથી. તો પછી સુખ ક્યાંથી પમાય? શાંતિ ક્યાંથી થાય? ના થાય. યસ, 24. હું વાંચું માતાજી? હા વાંચો હિરલ માતાજી. અનુવાદ. તેથી મનુષ્ય શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી તે ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો અહીંયા કોનું ઉદાહરણ છે? આ કોણ છે?
શ્યામ વર્ણના કોણ છે? સાંદીપની આશ્રમમાં છે. ઓકે, સાંદીપની મુનિ છે અને કાનો અને બલરામ છે, બરોબર? બલરામજી છે. કાનો બ્લુઇશ છે અને બલરામજી ધોળા છે. કાનો અને બલરામ સેમ જ દેખાય છે, ખાલી કલરમાં ફરક છે. સો કેમ કે કાનાનું ફર્સ્ટ એક્સપેન્શન છે ને બલરામજી, સો એ લોકોને પણ આ જ્ઞાન લેવાની જરૂર નથી, પણ તો પણ એ આપણે દેખાડવા માટે આ બધું જ્ઞાન લેવા જાય છે અને એમને પણ ગુરુજીનું શરણ લીધું છે. તો એવી રીતે ભગવાનનું સાંદીપની મુનિનું શરણ લીધેલું હતું, તો જ્ઞાન મેળવેલું હતું. તો એની ઉપરથી જો આપણે શાસ્ત્રના નિયમો ઉપરથી આ બધું સમજીએ કે એનાથી ખબર પડે કે આપણું શું કર્તવ્ય છે, આપણે કેવા નિયમોનું પાલન કરવું જોઈએ, આપણે કેવી રીતે આ બધા જે ગુણો છે એ બધા કેવી રીતે પોતામાં રાખવા જોઈએ. ગુરુજી આપણને જ્ઞાન બધું આપે અને એનાથી આપણે ઉન્નતિ પામીએ, જેમ આગળનામાં કહી દીધું આપણે આ શ્લોકમાં 22માં. તો અને આપણે શીખવાડે કે કેવી રીતે કર્મ કરવું જોઈએ. જે કેમ કે આપણે બધા અહીંયા જોઈન થયા આ કોન્ફરન્સમાં, તેનાથી આપણને ખબર પડી કે આપણે 16 માળા કરવી જોઈએ, એટલીસ્ટ 16 માળા કરવી જોઈએ. શરૂઆત કરવા માટે આપણે 1 કરીએ, અડધી કરીએ, ખબર નહીં, અડધી કરાય નહીં પણ અમુક વખત બોલી કાઢીએ. તો એવી રીતે ધીરે ધીરે આપણી ઉન્નતિ થતી જાય. પછી ભગવાનને ધરાવવાનું સ્ટાર્ટ થઈ ગયું, પછી આપણે ભગવદ ગીતા અમુક લોકો વાંચવાનું સ્ટાર્ટ થઈ ગયું. તેવી રીતે આપણે કોઈ ગુરુના માર્ગદર્શન હેઠળ જઈએ, જેમ કે અહીંયા જય પતાકા મહારાજ છે, પ્રભુપાદના ડિસાઇપલ, એમનું માર્ગદર્શન હેઠળ નામનિષ્ઠ પ્રભુ ગયા અને નામનિષ્ઠ પ્રભુ આપણામાં આ બધું જાગૃતિ લાવી રહ્યા છે. તો એવી રીતે આપણામાં ઉન્નતિ ધીરે ધીરે આવતી થાય અને આપણે એક ભગવાનની ભક્તિમાં આગળ વધતા જઈએ ને પછી નર્કનો તો વાત જ ના રહે આની અંદર. અને પછી આપણામાં એ બધા ગુણો પણ ડેવલપ થવા જ માંડે. સારા. તો આપણી અંદરના રાક્ષસને મારવા માટે શું કરવાનું? કામ, વાસના, ક્રોધ, લોભ, મોહ એ બધાને મારવા માટે શું કરવાનું? તેને કેવી રીતે દૂર કરી શકાય? તો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. નાની નાની છોકરીઓ પણ આની અંદર એકદમ બેબીઝ હોય છે ને. મારો ભત્રીજો શ્યામ, એ પણ હરે કૃષ્ણ બોલતો હોય છે, કીર્તન ગાતો હોય છે, એને ઇન્ટરેસ્ટ છે. નાના નાના લોકોને આની અંદર પ્રહલાદ મહારાજે કીધું, ધ્રુવ મહારાજે કીધું, નાના નાનપણથી જ લગાડી દેવાના આ બધી વસ્તુમાં. તો આપણે શું આની અંદરથી લેસન જોવા મળ્યો કે વાસના, ક્રોધ તેમજ લોભ આત્મ વિનાશની રીતો છે. તેથી આપણે તેમને ભક્તિમય સેવા દ્વારા નિયંત્રિત કરી શકીએ છીએ. આ બધી જે વાસના છે, ક્રોધ છે, આ બધી જે નર્કમાં લઈ જનારા દ્વારો છે ને, એ બધા જે ડોર છે ને, એને એમાં જવાથી બચવા માટે ભક્તિમય સેવામાં લાગવું જોઈએ. તો પ્રભુપાદ ઓલવેઝ કે ડિવોશનલ સર્વિસ, ભક્તિ સેવા ઓલવેઝ પ્રભુપાદની મોંએથી આ વર્ડ હોય. તો ભક્તિ એકલી ભક્તિ નથી, ભગવાનની સેવા ભક્તિ છે. ચૈતન્ય મહાપ્રભુએ આ ચૈતન્ય મહાપ્રભુનું પિક્ચર છે ચેન્ટિંગ કરતા, એમણે આ મહામંત્ર આપ્યો છે અને ભગવદ ગીતાનું વાંચન કરવું જોઈએ, માળા કરવી જોઈએ. આ લોકો નાના પોતે તો ફોલો કરે, છોકરાઓને પણ ફોલો કરાવે છે. આવી રીતે ભક્તિ કરવી જોઈએ. બહુ ખુશી આપે એવી વસ્તુ છે અને બહુ સરળ છે. તો ચેન્ટ એન્ડ બી હેપી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જય શ્રીલ પ્રભુપાદ. હરે કૃષ્ણ.